જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ. તો સ્ટાન્ડર્ડ 7 ઇંગ્લિશમાં આપણે આપણું યુનિટ નંબર 4 હતું કે ક્યુ ફોર ક્વેશ્ચન, એટલે કે ક્યુ ફોર યસ નો યસ નો. તો આપણે એક્ટિવિટી 1 છે કમ્પ્લીટ કરી હતી યસ અને નોમાં, એટલે કે હકાર અને નકારમાં આપણે કમ્પ્લીટ કરી હતી. તો હવે આપણે એક્ટિવિટી 3 છે એ જોવાની છે. તો એ આઈ બુકમાં પણ એક્ટિવિટી 3 છે. તો એ પહેલાં આપણે પાઠ્યપુસ્તકમાં આપણે આ છે એક્ટિવિટી 3 જોવાની છે. તો તમારા પાઠ્યપુસ્તકમાં તમને આપેલું છે, તો 42 પેજ ઉપર છે એ જોવાનું રહેશે. તો આપણે છે રીડ ધ ડાયલોગ, પહેલાં ડાયલોગ વાંચ્યું પછી જ તે આપણને એક્ટિવિટી 3 આવડશે. તો જોઈએ. મોઇન ખાન ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી. તો સોલ્જર એટલે શું થશે? સોલ્જર એટલે થશે સૈનિક. તે ઇન્ડિયન આર્મીનો એક સૈનિક હતો. મોઇન ખાન નામનો એક વ્યક્તિ છે. હી વોઝ એટ ધ કારગિલ બોર્ડર. એ ક્યાં હતો? તો કે કારગિલ બોર્ડરની એને સોંપેલું હતું. હી ઇઝ એન ઇન્ફેન્ટ્રી ઓફિસર. ઇન્ફેન્ટ્રી ઓફિસર એટલે કે પાયદળ કહેવાય ને, કે અલગ અલગ સૈનિકો આવે છે. તો કે આ પાયદળ, એ લોકોને કયું કામ કરવાનું છે એ આગળ આવશે. ટુડે હી ઇઝ ઇન જ્ઞાનસ્વામી પ્રાઇમરી સ્કૂલ ખંડેરી. તો એ ક્યાં છે? આજે છે એ ક્યાં મુલાકાત લીધી છે? તો કે જ્ઞાનસ્વામી સ્કૂલમાં. ધ સ્ટુડન્ટ આર આસ્કિંગ સમ ક્વેશ્ચન ટુ મોઇન ખાન. મોઇન ખાનને છે એ સ્ટુડન્ટ છે એ ક્વેશ્ચન પૂછશે. તો હવે સ્ટુડન્ટ છે પહેલો કયો છે? તો કે હર્ષ. હર્ષ નામનો સ્ટુડન્ટ છે એ મોઇન ખાનને પૂછે છે. હેલો સર, વી આર વેરી હેપી ધેટ યુ આર વિથ અસ. હેલો સર કરીને એ કહે છે, હેલો સર, વી આર વેરી હેપી, અમે લોકો ખુશ છીએ, ધેટ યુ આર વિથ અસ, તમે અમારી સાથે છો. વી વોન્ટ ટુ નો મેની થિંગ ફોર યુ, અમે ઘણું બધું તમારા વિશે જાણવા માંગીએ છીએ. તો મોઇન ખાન કહે છે, આ ડાયલોગ જ છે, ખાલી આપણે સમજવાના છે, પછી જ તે આપણને આવડશે. તો હવે મોઇન ખાન કહે છે કે હેલો સ્ટુડન્ટ હેલો સ્ટુડન્ટ, યુ કેન આસ્ક ક્વેશ્ચન વન બાય વન. તો એ કહે છે કે હેલો સ્ટુડન્ટ, તમે મને પ્રશ્ન પૂછી શકો છો એક પછી એક. હવે હર્ષ નામનો સ્ટુડન્ટ કહે છે, સર, ડુ યુ હેવ અ વેરી બિઝી શેડ્યુલ. શું તમારું બિઝી શેડ્યુલ છે હોય છે કે તમે હંમેશા કામમાં વ્યસ્ત હોવ છો? તો મોઇન ખાન કહે છે, અવર ડે સ્ટાર્ટ એટ 4:30 ઇન ધ મોર્નિંગ. અમારો સવારનો દિવસ શરૂ થાય છે 4:30 સવારે મોર્નિંગમાં. વી હેવ અ ગેટ રેડી ફોર ધ માર્ચ બાય 5 ધેન. હવે એ કહે છે કે અમે 5 વાગે માર્ચ માટે રેડી થઈએ છીએ. ધેન વી ડુ સમ એક્સરસાઇઝ. પછી અમે એક્સરસાઇઝ કસરત કરીએ છીએ. સમટાઈમ વી ગો ફોર હિલ ક્લાઇમ્બિંગ ટુ. અમે ક્યારેક છે એ હિલ ક્લાઇમ્બિંગ પણ કરીએ છીએ, પર્વત ચઢાણ પણ કરીએ છીએ. હવે હિતેશ નામનો સ્ટુડન્ટ છે એ કહે છે, ઓહ રિયલી બિઝી મોર્નિંગ. હવે શું કહે છે? હિતેશ નામનો સ્ટુડન્ટ કહે છે કે હા, સાચે જ તમારી બિઝી મોર્નિંગ છે. સર, યુ મસ્ટ બી હંગ્રી આફ્ટર અ લોટ ઓફ એક્સરસાઇઝ. તમે ભૂખ્યા થતા હશો. હંગ્રી એટલે ભૂખ લાગવી, ભૂખ્યા થવું. તો એ કહે છે કે તમે ભૂખ્યા થતા હશો જ્યારે એક્સરસાઇઝ, ઘણી બધી એક્સરસાઇઝ કરો પછી તમે ભૂખ્યા થતા હશો. ડુ યુ એટ બ્રેકફાસ્ટ આફ્ટર એક્સરસાઇઝ. શું તમે બ્રેકફાસ્ટ લ્યો છો એક્સરસાઇઝ પછી? મોઇન ખાન, યસ વી ગો ફોર બ્રેકફાસ્ટ. હા, અમે લોકો બ્રેકફાસ્ટ માટે જઈએ છીએ. આફ્ટર બ્રેકફાસ્ટ પછી વી પ્રેક્ટિસિંગ ફાયરિંગની પ્રેક્ટિસ કરીએ છીએ. હવે આયુષી નામની સ્ટુડન્ટ છે એ પૂછે છે, સર, આઈ સો અ ટેન્ક ઇન મૂવી. શું અમે ટેન્ક જોઈએ છીએ કે મૂવીમાં અમે ટેન્ક જોઈએ છીએ? બટ આઈ ડિડન્ટ ફાઇન્ડ ધ ડ્રાઈવર ઇન ધ ટેન્ક. એ લોકો ચલાવે છે, આગળ હોય છે એવું, એ પ્રમાણે કે આપણે જોઈએ છીએ ટીવીમાં કે એ લોકોને આગળ એવું હોય છે રાઇફલવાળું, અને એ ચલાવતા હોય છે, એને ટેન્ક કહેવાય છે. તો કે એ કહે છે કે અમે એમાં ડ્રાઈવર જોતા નથી. ડઝ ધ ટેન્ક રન બાય ઇટસેલ્ફ. શું છે આ ટેન્ક છે એ પોતાની જાતે ચાલે છે? એવું પૂછે છે. મોઇન ખાન આન્સર આપે છે, નો ડિયર, ઇટ ડઝ નોટ રન બાય ઇટસેલ્ફ. ના, એ જાતે ચાલતું નથી. ધેર ઇઝ અ ડ્રાઈવર ઇન અ ટેન્ક. એમાં ડ્રાઈવર પણ હોય છે. હવે આનંદ નામનો સ્ટુડન્ટ પૂછે, સર, ડુ યુ ડ્રાઈવર ટેન્ક. સર, તમે પણ ડ્રાઈવ કરી શકો છો ટેન્કને? તો મોઇન ખાન કહે છે, નોટ આઈ ડીડન્ટ. મોઇન ખાન કહે છે કે ના, હું નહીં. ધેર આર સમ અધર સોલ્જર ફોર ધેટ. ત્યાં બીજા સોલ્જર સૈનિકો હોય છે એ કરે છે. આઈ કાન્ટ ડ્રાઈવ
અ ટેન્ક બિકોઝ આઈ એમ એન ઇન્ફેન્ટ્રી ઓફિસર. હું ડ્રાઈવ કરતો નથી, ટેન્ક ડ્રાઈવ કરતો નથી કારણ કે હું ઇન્ફેન્ટ્રી ઓફિસર છું. હવે ઓશિન કહે છે સર વોટ ઇઝ એન ઇન્ફેન્ટ્રી. હવે ઇન્ફેન્ટ્રી શું છે એવો પ્રશ્ન છે ઓશિન પૂછે છે. મોઇન ખાન ઇન્ફેન્ટ્રી ઇઝ અ કાઇન્ડ ઓફ આર્મી યુનિટ. આ એક પ્રકારનું આર્મી યુનિટમાં આવે છે, એક આર્મી વિભાગમાં આવે છે, એ જ છે. ઇટ ઇઝ ફાઇટ ઓન ફૂટ. એ પગ દ્વારા ફાઇટ થાય છે. વી આર ફૂટ સોલ્જર. અમે ફૂટ સોલ્જર તરીકે પણ ઓળખાઈએ છીએ. વી ફાઇટ ધ એનિમી ફેસ ટુ ફેસ. અમે લોકો છે એ છુપી રીતે વાર કરતા નથી, ફેસ ટુ ફેસ એ રીતે વાર કરીએ છીએ. મિત નામનો સ્ટુડન્ટ કહે છે સો ડુ યુ કેરી ધ વિપન વિથ યુ. વિપન એટલે શસ્ત્રો કહે ને એ, કે શું તમે તમારી સાથે શસ્ત્રો લઈ જાઓ છો. મોઇન ખાન કહે છે યસ વી હેવ ટુ કેરી ધ વિપન વિથ અસ. હા અમે લોકો છે એ શસ્ત્રો લઈ જઈએ છીએ. વી યુઝ ધ ફાયર સચ એઝ અ રાઇફલ. અમે ફાયર કરવા માટે શું વાપરીએ છીએ તો કે રાઇફલ, પિસ્તોલ, આ બધા પ્રકારની પિસ્તોલને જે બંદૂકે છે આવે છે, મશીન ગન એન્ડ નાઇફ, અને ચાકુ પણ લઈ જઈએ છીએ. વી હેવ ટુ કેરી 50 કિલોગ્રામ ઓફ લોડ વિથ અસ. અમારી સાથે 50 કિલોગ્રામ લોડ હોય છે, વજન હોય છે. હવે નિર્મલ નામનો સ્ટુડન્ટ પૂછે છે સર ડુ યુ હેવ યોર ફેમિલી. શું તમારે ફેમિલી છે. તો મોઇન ખાન જવાબ આપે છે યસ આઈ હેવ. હા મારે છે. માય વાઇફ્સ નેમ ઇઝ સબીરા. મારી વાઇફનું નામ છે સબીરા. આઈ હેવ 2 ચિલ્ડ્રન. મારે 2 બાળકો છે. ધે નેમ આર. એનું નામ છે અફઝલ એન્ડ આરફીન. અફઝલ અને આરફીન એનું નામ છે. તો નેક્સ્ટ પેજ ઉપર જોઈએ તો હવે જાહ્નવી નામની સ્ટુડન્ટ કહે છે ડઝ યોર વાઇફ કમ ટુ મીટ યુ ધેર. શું તમારી વાઇફ તમને ત્યાં મળી શકે છે. મોઇન ખાન કહે છે નો શી કાન્ટ કમ. તેણી ત્યાં આવી શકતી નથી. શી રાઇટ લેટર ટુ મી. આઈ કોલ હર ફ્રિક્વન્ટલી. હું એને કોલ કરું છું, એ મને લેટર લખે છે, પત્ર લખે છે. હવે અનંત નામનો સ્ટુડન્ટ પૂછે સો યુ કેન કીપ અ સેલ ફોન વિથ યુ. તો તમે તમારી સાથે સેલ ફોન રાખો છો. ડુ ધે અલો યુ ટુ કીપ અ મોબાઈલ. શું તમને મોબાઈલ રાખવાની પરમિશન છે. અલો એટલે પરમિશન. મોઇન ખાન યસ ધે અલો અસ ટુ કીપ અ સેલ ફોન. હા અમને સેલ ફોન રાખવાની પરમિશન છે. બટ વી કાન્ટ યુઝ ઇટ ડ્યુરિંગ વોર ટાઈમ. અમે પણ જ્યારે વોર ટાઈમ યુદ્ધ સમયના દરમિયાન અમે એને યુઝ કરી શકતા નથી, ફોનને યુઝ કરી શકતા નથી. ધેર આર સમ સિક્યુરિટી રીઝન ફોર ધેટ. આ અમારે એક કારણ છે કે સિક્યુરિટી કારણ છે. રીઝન એટલે કારણ. હવે હર્ષ નામનો સ્ટુડન્ટ પૂછે છે ડુ યુ મિસ યોર વાઇફ એન્ડ ચિલ્ડ્રન. શું તમે તમારા બાળકોને મિસ કરો છો, યાદ કરો છો મતલબ. મોઇન ખાન યસ આઈ મિસ ધેમ. હા હું એને મિસ કરું છું. બટ આઈ વોન્ટ ટુ પ્રોટેક્ટ માય કન્ટ્રી. પણ પહેલાં છે મારી ઈચ્છા એ છે કે હું પ્રોટેક્ટ એટલે બચાવું, મારી કન્ટ્રીને, મારા દેશને બચાવું. સો આઈ ડોન્ટ હેવ એની રિગ્રેટ. તો તેથી મને કોઈ અપરાધ થતો નથી અબાઉટ ઇટ. આઈ લવ માય પ્રોફેશન. હું મારા પ્રોફેશનને પ્રેમ કરું છું, એટલે કે મને મારો પ્રોફેશન વધારે ગમે છે. મિત કહે છે સર ડઝ યોર ફેમિલી લાઇક યોર જોબ. સર શું તમારી ફેમિલી છે એ તમારી જોબને પસંદ કરે છે. મોઇન ખાન કહે છે યસ ધે લાઇક ઇટ. હા તેઓ પસંદ કરે છે. ઇનફેક્ટ ધે આર પ્રાઉડ ઓફ મી એન્ડ માય જોબ. એ લોકોને તો મારી જોબ ઉપર પ્રાઉડ છે, ગર્વ છે, અને મારા ઉપર પણ છે. હવે આનંદ કહે છે વી ટુ આર પ્રાઉડ ઓફ યુ. અમે પણ તમારા ઉપર ગર્વ લઈએ છીએ. યુ આર ધેર ટુ પ્રોટેક્ટ અસ સો વી કેન લાઈવ ઇન પીસ હિયર. તમે લોકો અમને પ્રોટેક્ટ કરો છો, અમારી રક્ષા કરો છો દેશ ઉપર ની બોર્ડર ઉપર જઈને, તેથી અમે શાંતિથી જીવી શકીએ છીએ. તો અહીંયા સરસ મજાનો આપણને પાઠ આપ્યો છે કે સોલ્જરની લાઈફસ્ટાઈલ કેવી હોય છે એવો એને બતાવીને પાઠ આપ્યો છે. તો હવે આપણે આઈ બુકમાં છે એક્ટિવિટી 3 ફિલ કરવાની રહેશે. તો આપણે આઈ બુક તરફ જઈએ. તો આઈ બુકમાં આપણો ચોથો પ્રશ્નથી શરૂ થાય છે. આપણે આગળ જોયું હતું એક્ટિવિટી 1માં, એમાં આપણે જોઈ લીધું ત્રીજા પ્રશ્ન સુધી. તો હવે ચોથા પ્રશ્નથી શરૂ કરીએ. તો ચોથો પ્રશ્ન છે આપણો, તો એ પ્રમાણે પાઠ પ્રમાણે એટલે કે ડાયલોગ પ્રમાણે આપણે જવાબ દેવાનો હતો. એટલે આપણે પહેલાં ડાયલોગ રીડ કર્યા. હવે આપણે
આમાં આન્સર આપશું. બ્લેન્ક્સ ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી. કોણ છે સોલ્જર? કોણ હતું? તો કે હર્ષ, હિતેશ, મોઇન ખાન કે આયુષી. તો શું આવશે? મોઇન ખાન, કારણ કે મોઇન ખાન છે એ એક જ સોલ્જર અહીંયા એને મુલાકાત લીધી હતી. તો શું આવશે? ઓપ્શન સી અને બ્લેન્ક્સમાં મોઇન ખાન. હવે છે મોઇન ખાન પોસ્ટિંગ વોઝ એટ ધ બ્લેન્ક્સ બોર્ડર. કઈ બોર્ડર દર્શાવી હતી? તો કે કારગિલ, કચ્છ, પંજાબ, રાજસ્થાન. તો કારગિલ બોર્ડર આપણને બીજી લીટીમાં દર્શાવેલું હતું. તો કારગિલ, તો બોક્સમાં એ અને કારગિલ. છઠ્ઠો પ્રશ્ન છે મોઇન ખાન ઇઝ એન ઇન્ફેન્ટ્રી ઓફિસર. હા, એક પાયદળ ઓફિસર હતા. તો કે ટ્રુ ઓર ફોલ્સ? તો કે ટ્રુ આવશે. શું આવશે? ટ્રુ આવશે. હવે સાતમો પ્રશ્ન છે ધ સ્ટુડન્ટ ઓફ બ્લેન્ક્સ પ્રાઇમરી સ્કૂલ આર આસ્કિંગ ક્વેશ્ચન ટુ મોઇન ખાન. હવે કયા સ્કૂલના સ્ટુડન્ટ હતા? તો કે જ્ઞાનશ્યામ, જ્ઞાન સ્વામી, જ્ઞાનશાલા, જ્ઞાન ભૂમિ. તો કયા હતા? તો કે બી જ્ઞાન સ્વામી. આપણે અહીંયા નામ આવ્યું હતું જ્ઞાન સ્વામી. તો બોક્સમાં શું લખવાનું છે? બી. હવે આઠમો પ્રશ્ન છે સર ડુ યુ હેવ અ વેરી બીઝી શેડ્યુલ? હુ આસ્ક ધીસ ક્વેશ્ચન? તો આ પ્રશ્ન છે એ કોણે પૂછ્યો હતો? એ આપણે જોયું હતું. તો કોણે પૂછ્યો હતો? તો કે પેલો આપણે સ્ટુડન્ટ જોયો હતો. તો એક હતો હર્ષ. કયો હતો? હર્ષ હતો. તો શું આવશે? ઓપ્શન એ હર્ષ. નેક્સ્ટ પેજ ઉપર જઈએ તો નવો છે મોઇન ખાન્સ ડે સ્ટાર્ટ એટ બ્લેન્ક્સ ઇન ધ મોર્નિંગ. સવારનો એનો સમય કેટલા વાગે છે એનો દિવસ શરૂ થતો? તો કે કેટલા વાગ્યાનો હતો? આપણે જોયું હતું પાઠમાં. તો કે બી. શું આવશે? બી, 4:30 વાગ્યાનો. તો બોક્સમાં બી અને બ્લેન્ક્સમાં 4:30. 10મો મોઇન ખાન ઓલવેઝ ગેટ ફોર હિલ ક્લાઇમ્બિંગ. હંમેશા એ છે ગોઝ ટુ હિલ ક્લાઇમ્બિંગ, એટલે કે પર્વત ચઢાણ કરે છે. હંમેશા આપણે દર્શાવ્યું નથી, તો આપણને સમટાઈમ કીધું હતું. એટલે શું આવશે? ફોલ્સ. શું આવશે? ફોલ્સ. મોઇન ખાન કેન ડ્રાઈવ ટેન્ક. મોઇન ખાન છે એ પણ ટેન્ક ડ્રાઈવ કરતા હતા. તો કે ફોલ્સ. એ પણ ફોલ્સ. હવે છે 12મો મોઇન ખાન કેન ઓપરેટ બ્લેન્ક્સ. તો રાઇફલ, પિસ્ટોલ, મશીન ગન, ઓલ ઓફ ધીસ. તો આપણે આ બધા નામ જોયા હતા. આ બધા નામ જોયા હતા. તો શું આવશે? ઓલ ઓફ ધીસ. તો ઓપ્શન ડી આવશે. 13મો પ્રશ્ન છે સોલ્જર હેવ ટુ કેરી બ્લેન્ક્સ કિલોગ્રામ ઓફ લોડ વિથ ધેમ. તો કેટલા? તો કે 530, 50 કે 5. તો કેટલા આવ્યા હતા? સી. કેવા આવ્યો હતો? સી, 50 કિલોગ્રામ આવ્યો હતો ને આપણે કે એ 50 કિલોગ્રામ છે એ લોડ લઈને એની સાથે જાય છે. 14મો પ્રશ્ન છે હુ ઇઝ મોઇન ખાન્સ વાઇફ. હવે મોઇન ખાનની પત્નીનું નામ શું હતું? શબાના, સબીરા, ફાતિમા કે શબનમ. તો આપણે જોયું હતું સબીરા. શું આવશે? સબીરા. તો બી ઓપ્શન આવશે. મોઇન ખાન હેઝ 15મો પ્રશ્ન મોઇન ખાન હેઝ બ્લેન્ક્સ ચિલ્ડ્રન. એને કેટલા બાળકો હતા? 2 નામ આપ્યા હતા એ ઉપરથી. તો 2 નામ છે એટલે 2. કેટલા હતા એને? 2. ઓપ્શન એ અને બ્લેન્ક્સમાં 2 લખવાનું. હાઉ ડઝ મોઇન ખાન કમ્યુનિકેશન વિથ વાઇફ. એની સાથે વાઇફની સાથે એ કઈ રીતે વાતચીત કરતા હતા? શેનાથી વાતચીત કરતા હતા? તો કે થ્રુ લેટર, થ્રુ ફોન, થ્રુ વિડીયો ચેટ, બોથ એ એન્ડ બી. તો આપણે ખાલી ઉદ્દેશ શેનાથી હતો? થ્રુ લેટર્સ અને થ્રુ સેલ ફોન. તો શું આવશે? ઓપ્શન ડી. શું આવશે? ઓપ્શન ડી. તો આપણે ઓપ્શન ડી લખવાનો રહેશે, કારણ કે બંનેનો ઉલ્લેખ થયો હતો. એટલે આપણે ઓપ્શન ડી બોથ એ એન્ડ બી. મોઇન ખાન્સ ફેમિલી ઇઝ પ્રાઉડ ઓફ હિમ એન્ડ હિઝ જોબ. મોઇન ખાનની ફેમિલી હતી એને જોબની અને મોઇન ખાનની જે મોઇન ખાન વિશે એ ગર્વ લેતી હતી. તો શું આવશે? રાઈટ, કારણ કે એણે લાસ્ટમાં કીધું છે કે એ મારા ઘરના પણ મારા જોબની છે એ ગર્વ લે છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ક્વેશ્ચન નંબર 18 છે એ કમ્પ્લીટ કરીશું. તો એમાં છે આપણે યસ અને નો વડે ફરી પાછા જવાબ આપવાનો છે. ત્યાં સુધી તમારે આ બુકમાં આ કમ્પ્લીટ કરવાનું રહેશે. થેન્ક યુ એવરીવન.